આપણને મળે સ્વામિનારાયણ ભગવાન, એનો દૃઢ આશ્રય થાય મુમુક્ષુને કે આ ભગવાનની મરજી વગર આ બ્રહ્માંડમાં અને અનંત કોટી બ્રહ્માંડમાં, ફક્ત આ બ્રહ્માંડમાં નહીં, આ બ્રહ્માંડમાં અને અનંત કોટી બ્રહ્માંડમાં આપણને મળ્યા છે સ્વામિનારાયણ ભગવાન, એમની મરજી વગર એક સૂકું પાંદડું પણ ફરી શકતું નથી. આવું ભગવાનનું, સ્વામી ભગવાનનું કરતા પણ સમજાવનારા અબજી બાપા, જ્યારથી વર્તમાન લીધા ત્યારથી ભગવાને આપણને પોતારૂપ કરી પોતાની મૂર્તિમાં રાખ્યો. હું મૂર્તિમાં જ છું, આ સમજણ આપનારા અબજી બાપા સ્વયં શરણ ભગવાનનો જે 125 વર્ષનો સંકલ્પ એ પૂર્ણ કરવા પધારેલા સ્વયં શ્રી સ્વામિનારાયણ ભગવાન. બંધુ, આવા એ અબજી બાપા, અને એ અબજી બાપાની આ બધા આપણે બેઠા છીએ ને, આપણા ઉપર પરમ કૃપા છે. આ આશીર્વાદ, આ એમનું જ્ઞાન આપણને મળ્યું છે વારસામાં. બાપાશ્રી કોણ હતા? શ્રીજી મહારાજે પોતે 125 વર્ષ આ લોકમાં રહેવાનો સંકલ્પ લઈને અક્ષરધામમાંથી અહીંયા પધાર્યા હતા. પણ દેશકાળને અનુરૂપ 49 વર્ષ 2 માસ ને 1 દિવસ દર્શન આપી અંતર્ધાન લીલા કરી. સત્ય સંકલ્પ એવા સ્વામિનારાયણ ભગવાનનો કરેલો સંકલ્પ કરે મિથ્યા ન થાય, ખોટો ન પડે, એ પોતાનો સંકલ્પ પૂરો કરવા સ્વયં શ્રીજી મહારાજ કૃપા કરીને આ કચ્છ દેશને વિશે વૃષપુર ગામમાં અને કણબી જેવી પવિત્ર જ્ઞાતિમાં પાંચા પિતા દેવુબાને ગૃહ મંદિરે પુનઃ પધાર્યા. બાપાશ્રી પ્રસિદ્ધ સ્વસિદ્ધ કોઈની સાધના, કોઈના માર્ગદર્શનથી સિદ્ધગતિને નહીં પામેલા, સ્વયં એવ સિદ્ધ અને પ્રસિદ્ધ. એમની કોઈ પ્રસિદ્ધિ માટે જાહેરાતો ના આપવી પડે. એમના કાર્યથી, પ્રભાવથી, તેજ ઐશ્વર્યથી એ પ્રસિદ્ધ, સ્વસિદ્ધ અને સ્વતંત્ર. એમના ઉપર કોઈનું તંત્ર નિયમન નહીં, પોતાએ જ પોતા ઉપર તંત્ર, પોતાનું જ પોતા પર તંત્ર, સ્વતંત્ર. સ્વ એટલે પોતાનું જ તંત્ર નિયમન. અને જે એમના શરણે આવે એ દરેક મુમુક્ષુને ભગવાનની મૂર્તિના સુખે દર્શન માત્ર કરીને કરી દેનારા આવા બાપાશ્રી. બાલ્યાવસ્થામાં અચ્યુતદાસજી સ્વામી જેવા મોટા મોટા સંતો, લોકનાથાનંદ સ્વામી જેવા મોટા મોટા નંદ પદવીના સંતો પણ, ગુણાત્યાન સ્વામી જેવા સંતો પણ બાપાશ્રીના દર્શનથી આકર્ષાતા.
આવા બાપાશ્રી. જ્ઞાનદાન આપવામાં બાપાશ્રીએ કોઈ પાછી પાની નથી રાખી. લોકકે દ્રષ્ટિએ બાપાશ્રી બહુ ભણ્યા ન હતા, પણ બાપાશ્રીએ જે જ્ઞાન આપ્યું છે, બાપાશ્રીનું જ્ઞાન જે વચનામૃત પર રહસ્યાત પદીપિકા ટીકા અને 2 ભાગની બાપાશ્રીની વાતો ઈ વાંચીએ વિચારીએ ત્યારે ખબર પડે કે બાપાશ્રીનું જ્ઞાન કેટલું સચોટ છે. બાપાશ્રી જ્ઞાન આપતા કહે છે કે આપણને મળ્યા સ્વામિનારાયણ ભગવાન એ દિવ્ય મૂર્તિ છે. અક્ષરધામમાં જે ભગવાન દ્વિભુજ દિવ્ય સદા સાકાર મૂર્તિ વિરાજમાન છે, એ જ શ્રી સ્વામિનારાયણ ભગવાન વિક્રમ સંવત 1837 ના ચૈત્ર સુધી નોમ રાત્રિની 10 ઘડી જતા આ ભરતખંડને વિશે ધર્મ અને ભક્તિને ગૃહ મંદિરે દર્શન આપ્યું. અને એ જ ભગવાન વર્તમાન સમયે આ પોતાના મંદિરોને વિશે ઘનશ્યામ મહારાજ, હરિકૃષ્ણ મહારાજ, સહજાન સાંઈ મહારાજ, સ્વામિનારાયણ ભગવાન એ સ્વરૂપે પ્રગટ અને પ્રત્યક્ષ વિરાજમાન છે. કહેતા ધામમાં રહેલું જે ભગવાનનું સ્વરૂપ મનુષ્ય રૂપે ધર્મ ભક્તિના ગૃહે દર્શન આપ્યું, જે મનુષ્ય સ્વરૂપ ધામમાં રહેલું દિવ્ય સ્વરૂપ ધર્મ ભક્તિને ગૃહે દર્શન આપ્યું તે મનુષ્ય સ્વરૂપ, અને આજે પ્રગટના મંદિરમાં પ્રતિમા સ્વરૂપે દર્શન આપતું જે ભગવાનનું સ્વરૂપ, આ ત્રણેય મૂર્તિ એક જ છે, એક રોમનો પણ ફેર નથી. બંધુઓ, આ સમજણ અબજી બાપાશ્રીએ સમજાવી છે, એમને આપી છે આ જ્ઞાન. હો, બીજા શાસ્ત્રોમાં વાંચશો, બીજા વિદ્વાનોના વિચાર સાંભળશો અને બાપાશ્રીના શાસ્ત્રો વાંચીશું અને એમનું આપેલું જ્ઞાન એને સમજવા પ્રયત્ન કરીશું. તને ખબર પડે બંધુઓ, બાપાશ્રીએ કેટલું જ્ઞાન આપ્યું, કેવું જ્ઞાન આપ્યું છે. આ ત્રણેય સ્વરૂપ એક જ છે. બીજા શાસ્ત્રકારો તો કંઈ ના કંઈ કે, હો, બીજા કથાકારો કંઈનું કંઈ કે અસલ નિર્ગુણ, આ લોકમાં આયા સગુણ, અને આજે તો પ્રતિમા છે. અસલ સ્વરૂપ કે નિર્ગુણ નિરાકાર છે, કે આ લોકમાં આયા સગુણ માનવ જેવા થયા, કે અને આજે પ્રતિમા રૂપે દર્શન આપે છે, ગયા કે એક પ્રતિમા એટલે એક પ્રતીક કહેવાય. ન પ્રતીકે ન સહ. આ વેદાંતમાં બ્રહ્મસૂત્રમાં એક સૂત્ર છે. પ્રતીકમાં ઓઠું થયું, અસલ શબ્દ એક ઓઠું, એમાં પ્રત્યક્ષ ન હોય, ઓઠું થયું. કે આ પ્રકારના બધા બહુ આમાં ચર્ચા ઊંડી છે અને આપણા માટે બહુ જરૂર નથી. આપણે બાપાશ્રીએ કેવું જ્ઞાન આપ્યું છે. ધામમાં રહી જે મૂર્તિ ધર્મ ભક્તિના ગૃહે દર્શન આપ્યું તે મનુષ્ય સ્વરૂપ, અને આજે પ્રગટના મંદિરમાં ઘનશ્યામ મહારાજ, હરિકૃષ્ણ મહારાજ, સહજાન સાંઈ મહારાજ, સ્વામિનારાયણ ભગવાન એ પ્રતિમા સ્વરૂપ ત્રણેય મૂર્તિ એક જ છે, એક રૂમાળાનો પણ ફેર નથી. આ જ્ઞાન બાપાશ્રીનું જ્ઞાન. કોણ હતા બાપાશ્રી? સાંઈ બાપા સમજાવે છે.
સુખના દાતા એક સ્વામિનારાયણ ભગવાન છે. સુખના દાતા, ઐશ્વર્યના દાતા એક સ્વામિનારાયણ ભગવાન છે. પૂર્વે જે અવતાર થયા દરેક અવતારને ઐશ્વર્યને પોંખનારા આપણને મળ્યા જે સ્વામિનારાયણ ભગવાન તે છે. અનંત મુક્ત થઈ ગયા, થશે અને ભગવાનની મૂર્તિમાં અનાદિકાળથી અનંત મુક્ત છે. આ બધાને સુખને આપનારા એક સ્વામિનારાયણ ભગવાન છે. સુખના દાતા એક સ્વામિનારાયણ ભગવાન છે અને સુખના ભોગતા અનંત કોટી અનાદિ મુક્તો છે, પરમ એકાંતિક મુક્તો છે અને આ લોકમાં એકાંતિક મુક્ત છે. બધા આ બધા સુખના ભોગતા છે અને બધાને આપનારા તો એક જ છે, સ્વામિનારાયણ ભગવાન. આ જ્ઞાન સમજાવનારા અબજી બાપા, જીવનપાળ બાપાશ્રી. અને આ સુખના દાતાને ભજી ભજીને અનંત કોટી મુમુક્ષુઓ મુક્ત દશાને ભૂતકાળમાં પામ્યા છે, વર્તમાન સમયે પામી રહ્યા છે અને ભવિષ્ય કાળમાં પણ આ જ ભગવાનને ભજીને અનંત કોટી મુમુક્ષુઓ એ સુખને પામશે. આવા પરમ કૃપાળુ, પરમ દયાળુ એક સ્વામિનારાયણ ભગવાન છે. આવું એકડો ઘૂંટાવનારા જીવનપાલ શ્રી અબજી બાપાશ્રી. બાપાશ્રી કોણ હતા? બાપાશ્રી પોતાની વાતોમાં સમજાવે છે, મુમુક્ષુ હોય, સ્વામિનારાયણ ભગવાનને ભજતો હોય, પણ જે પ્રકારની ભાવનાથી ભજતો હોય અને સ્વામિનારાયણ ભગવાનનું જેટલું સામર્થ્ય જાણીને ભજતો હોય તો એ મુમુક્ષુ સાચો મુમુક્ષુ હોય, પણ ભગવાનને મૂળ પુરુષ જેવા જાણે, ભજે સ્વામિનારાયણ ભગવાનને જ ભજે, એમની જ માળા કરે, સ્વામિનારાયણની માળા કરે, એમનું જ ધ્યાન કરે, એમની જ ઉપાસના કરે. પણ ભૂતકાળમાં થઈ ગયા જે શ્રી કૃષ્ણચંદ્ર અને સ્વામિનારાયણ ભગવાન એક છે કે આવું જાણી આ સ્વામિનારાયણ ભગવાનને બરોબર ભાવથી ભજે તો એ ગોલોકનો મુક્ત થાય. શ્રી કૃષ્ણ જેવા ભગવાનને જાણે તો એને પ્રાપ્તિ શ્રી કૃષ્ણના ધામની થાય. નિષ્કામ ભાવથી ભજે અને આવા જાણે નિષ્કામ ભાવથી ભજે તો, અને આવા જાણે શરણ ભગવાનને મૂળ પુરુષ જેવા જાણે અને કોઈ સકામ ભાવથી ભજે તો એના નીચેના સ્થાનનું ઐશ્વર્ય એ પામે. આ જ્ઞાન સમજાવનારા બાપાશ્રી કોઈ વાસુદેવ બ્રહ્મ જેવા જાણી ભજે, કોઈ મૂળ અક્ષર જેવા જાણી ભજે, નિષ્કામ ભાવથી ભજે તો વાસુદેવનો પાર્ષદ થાય, અક્ષરનો પાર્ષદ કદાચ મુક્ત થાય. અને સકામ ભાવથી ભજે તો એનાથી એક પદ નીચે રહે. અક્ષરને ભજે તો બ્રહ્મ જેવો થાય, બ્રહ્મને બ્રહ્મ જેવા જાણી ભજે તો મૂળ પુરુષ જેવો થાય. આ જ્ઞાન સમજાવનારા અબજી બાપા. સ્વામિનારાયણ ભગવાનને મુમુક્ષુ ભજે, સર્વોપરી સર્વ અવતારના અવતારી જેવો મહિમા છે એવો જાણીને ભજે. પણ જો સકામ ભાવ રહે કે અક્ષરની શું મોટાઈ, શાસ્ત્ર વાંચે ને ઓહો હો અક્ષરની કેટલી મોટાઈ, એ કારખાનું એક વખત ભજવવા જેવું ખરું, એ હોદ્દો મેળવવા જેવો ખરો.
શ્રવણ ભગવાનને ભજતો હોય, શ્રવણ ભગવાનને જેવા છે તેવા સર્વોપરી જાણી ભજતો હોય, પણ જો આ અક્ષરના ભાવનો સકામ ભાવ કામના રહી જાય, ઈચ્છા રહી જાય ઐશ્વર્યના, અક્ષરના ઐશ્વર્યની, તો અક્ષરની પદવીને પામે. આ જ્ઞાન સમજાવનારા અબજી બાપા શ્રી અને સ્વામિનારાયણ ભગવાનને જેવા છે તેવા સર્વોપરી જાણે, સર્વ અવતારના અવતારી જાણે, સર્વને સુખ આપનારા જાણે અને નિષ્કામ ભાવે ભજે. બસ એ ભગવાનની સેવા વગર બીજું કાંઈ મેળવા જેવું નથી. એમની સેવા, એમનો રાજીપો, બસ એ જ જોઈએ કઠિયારા ભક્તની પેઠે. કોઈ ઐશ્વર્ય તો ન જોઈએ. મહારાજ કે મારા ધામમાં લઈ જાઉં, મહારાજ એ પણ ન કહીએ આપની ઈચ્છા હોય તે કરો. ઐશ્વર્ય તો નહીં જ, ભગવાનના ધામની પ્રાપ્તિની પણ ઈચ્છા નહીં. મહારાજ તમારી સેવા, તમારો રાજીપો જોઈએ. આવા નિષ્કામ કરનારા, આવું જ્ઞાન આપનારા અબજી બાપા બંધુઓ. હો, અબજી બાપા કોણ? સાંઈ બાપા કહે છે કે અબજી બાપા આવા સકામ ભાવથી ભજતો હોય તો ગોલોક એટલે મૂળ પુરુષ બ્રહ્મ અક્ષરની પદવીને મુમુક્ષુ પામે. નિષ્કામ ભાવથી ભજે તો મુક્તની પદવીને પામે, અને તે પણ જેવી સમજણથી ભજે, સન્મુખ ભાવથી ભજે તો પરમેકાંતિકની પદવીને પામે, અને પ્રતિલોમ ભાવથી ભજે, અનવય સ્વરૂપે ભજ્યો, પ્રતિલોમ સ્વરૂપે ભજે, પ્રતિલોમ ભાવથી ભજે તો અનાદિ મુક્તની સ્થિતિને પામે. આવું જ્ઞાન આપનારા બાપા અને આવી પદવી પમાડનારા બાપા. બાપા શ્રી કહે છે સાચો સેવક હોય ને એ હંમેશા દાસ રહે. ગઢડા મધ્ય પ્રકારના 67મા વચનામૃતમાં મહારાજ કહે છે ભક્ત મુમુક્ષુ જેમ જેમ બંધુઓ ભગવાનનો જેવો છે તેવો મહિમા સમજવા પ્રયત્ન આપણે કરતા જઈએ. જેટલો ભગવાનનો મહિમા સમજીએ ને એટલું ભગવાન આપણને સામર્થ્ય આપે, શક્તિ આપે, ઐશ્વર્ય આપે, પ્રકાશ આપે, તેજ આપે, લાવણ્યતા આપે. તો પણ આપણને ભગવાન એટલું આપે. ઓ, મેં જેવા જાણ્યા એટલું ભગવાને મને આપ્યું, તો પણ હજુ ભગવાનનું સામર્થ્ય, ઐશ્વર્ય, તેજ, લાવણ્યતા, સુંદરપણું પાર નથી આવતો. અને હું જેવા તો અનંત કોટી મુમુક્ષુઓ આ ભગવાનને ભજી ભજીને આવું સામર્થ્યને પામ્યા છે, તો પણ એ ભગવાનમાંથી અણુ જેટલું પણ તે સામર્થ્ય, સુંદરતા, પ્રકાશ, લાવણ્યતા ઓછી થતી નથી, થઈ નથી. અને વધારે દાસ ભાવ આવતો જાય. શું થાય? જેમ જેમ વધારે મહિમા સમજીએ, ભગવાન વધારે આપે, તેમ તેમ વધારે દાસ ભાવ આવતો જાય. એમ કે બાપા કે સાચો સેવક હોય એ આટલું સામર્થ્ય પામે તો પણ ક્યારેય ભગવાનની પદવીને પામવાની ઈચ્છા ન કરે. આવો દાસ થાય. અને બંધુઓ બાપાશ્રી કહે છે જેટલો અનાદિમુક્ત મહારાજનો મહિમા સમજે છે ને એટલે બીજા કોઈ સમજી શકતા નથી. અને જેટલું અનાદિમુક્તને શ્રવણ ભગવાનને વિશે દાસ ભાવ છે, સેવક ભાવ છે, ભક્તિ છે, એટલી બીજા કોઈને ન કહેવાય. એટલો દાસ ભાવ. જેમ જેમ વધારે મહિમા સમજાય ને વધારે સ્થિતિ બંધાતી જાય, તેમ તેમ વધારે વધારે દાસ ભાવ આવતો જાય. આ જ્ઞાન આપનારા અબજી બાપા અનાદિ મુક્તો અનાદિકાળથી હે મૂર્તિમાં રસબસ રહ્યા થકા, લુબ્ધ રહ્યા થકા સુખ ભોગવે છે. તો ક્યારે પણ એ સુખનો હજુ સુધી પાર પામ્યા નથી અને પાર પામતા જ નથી.
આ જ્ઞાન આપનારા અબજી બાપા. અને બંધુઓ, પુરુષોત્તમની નજીકમાં નજીક પહોંચવું હોય, અનાદિ મુક્ત, સૌથી નજીક કોણ? અનાદિ મુક્તો, પરમ એકાંતિક સન્મુખ રહે, અનાદિ મૂર્તિમાં પુરુષોત્તમને પામવા, પુરુષોત્તમ રૂપ બનવું, પુરુષોત્તમની દ્રષ્ટિએ જોતા, પુરુષોત્તમ સિવાય બીજું કાંઈ દેખાય નહીં. પ્રથમ પ્રકરણનું 51મું વચનામૃત મહારાજ દૃષ્ટાંત આપે છે. પૃથ્વીની આકારે દ્રષ્ટિ કરે, બધું પૃથ્વી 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 દેખાય. પૃથ્વી આકારે એટલે પૃથ્વીની દ્રષ્ટિએ જુએ, એટલે પૃથ્વીની નેત્રથી જુએ એ પણ. અને પૃથ્વી, આ પૃથ્વી, આ પૃથ્વી, આ પૃથ્વી, આ પૃથ્વી, પૃથ્વીત્વેન જે કાંઈ ગ્રહણ કરો, બધું પૃથ્વી પૃથ્વી પૃથ્વી, બધું પૃથ્વીમાં આવી જાય. તો પછી મારે પૃથ્વીનો ભાગ જોઈએ છે, પછી આ પકડો કે આ પકડો કે આ પકડો કે આ પકડો, બધું પૃથ્વી જ આવી ગયું. પૃથ્વી આકારે દ્રષ્ટિ, એથી આગળ પછી જલ આકારે દ્રષ્ટિ. તો આટલું બધી પૃથ્વી છે, પણ જળમાં અંશમાં સમાઈ જાય છે. જળના એક અંશમાં પૃથ્વી સમાઈ જાય. જળની દ્રષ્ટિએ જોઈએ તો પૃથ્વી કાંઈ ના દેખાય. એનું કારણ તેજ છે. તેજની દ્રષ્ટિએ નિહાળીએ, તેજ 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 તેજ, તો જળ પણ દેખાય નહીં, ફક્ત તેજ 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 જ દેખાય. એનું કારણ વાયુ છે. વાયુને આકારે દ્રષ્ટિ કરીએ તો વાયુ વગર કશું જ દેખાય નહીં. વાયુ વાયુ વાયુ. એનું પણ કારણ આકાશ છે. આકાશની દ્રષ્ટિએ દ્રષ્ટિ કરીએ તો ફક્ત આકાશ આકાશ આકાશ, પૃથ્વી જળ તેજ વાયુ કાંઈ પૃથક દેખાય નહીં. એમ કરતા કરતા મહારાજ કે પુરુષોત્તમની દ્રષ્ટિએ નિહાળીએ ને તો પુરુષોત્તમ સિવાય કાંઈ દેખાય નહીં. આટલા મોટા મૂળ અક્ષર છે, તે પણ પુરુષોત્તમની તેજની કિરણના એક કિરણમાં, અક્ષરધામની એક કિરણમાં અણુ પરમાણુ પેટે ઉડતા ફરે. ચલો આ હવામાં કેટલા અણુ પરમાણુ ઉડતા હશે, આકાશમાં દેખાય છે આપણને. એમ પુરુષોત્તમની દ્રષ્ટિએ દ્રષ્ટિ થાય ત્યારે પુરુષોત્તમ સિવાય કશું જ ભાષે નહીં. અર્થાત કોઈનો ભાર રહે નહીં. આ જ્ઞાન આપનારા અબજી બાપા, બાપા શ્રી કોણ હતા? આવું બંધુ જ્ઞાન આપનારા બાપા સામેણ ભગવાન ને શરણ ભગવાનના અનાદિ મુક્તને સહેજ પણ જુદાઈ નથી. વાણા તણાની પેઠે એક મેક છે. આ જ્ઞાન આપનારા અબજી બાપા એક મેત ઓત પ્રોત તલ્લીન. અને એ સ્થિતિ પામવી હોય તો કેમ પામી શકાય? એ માટે પાઠ પઢાવનારા અબજી બાપા હાલતા ચાલતા ખાતા પીતા ઉઠતા બેસતા સૂતા જાગતા બસ હે મહારાજે મને કૃપા કરી, પોતા રૂપ કરી, પોતાની મૂર્તિમાં રાખ્યો છે. હું મૂર્તિમાં જ છું. બાપા કે આંખો મીચીને બેઠા અને મૂર્તિમાં બેઠા. સતત આ અનુસંધાન રખાવનારા અબજી બાપા. બાપાશ્રીની વાતમાં જો મૂર્તિ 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 વગર બીજી વાત નહીં આવે. અખંડ અનુસંધાન, ભગવાનનું અખંડ અનુસંધાન. મૂર્તિમાં રહીને દરેક ક્રિયાઓ કરો. આવું જ્ઞાન આપનારા અબજી બાપા, આ જ્ઞાન ચરિતાર્થ કરાવનારા અબજી બાપા. અને બંધુઓ કેટલા મોટા તે સમયના બંને દેશના, લક્ષ્મીનારાયણ દેશના, નરનારાયણ દેશના સદગુરુ સંતો બાપાશ્રીનો યોગ સમાગમ કરવા આવતા. અને મોટા સદગુરુઓ જેની પાછળ 50 સાધુઓ ફરતા હોય ને કેટલાય ગ્રહસ્થના મોટા મંડળો ફરતા હોય, એવા સદગુરુ બાપાનો સમાગમ કરીને કહે કે બાપા સાધુ તો હું આજે થયો. આ જ્ઞાન આપનારા અબજી બાપા
અને આવું લક્ષ્યાર્થ કરાવનારા પોતાના શરણે જે મુમુક્ષુઓ આવ્યા અને આ જ્ઞાન એના જીવનમાં ચરિતાર્થ કરાવ્યું. આ અબજી બાપા પરમ એકાંતિક મુક્ત, અનાદિ મુક્ત બંને પુરુષોત્તમ રૂપ છે. એકાંતિક આ લોકમાં, પરમ એકાંતિક એ પણ પુરુષોત્તમ રૂપ, અનાદિ મુક્ત પણ પુરુષોત્તમ રૂપ, અને એકાંતિકને માયાના દેહનો યોગ છે. એટલે આ લોકમાં છે એટલે માયાના દેહનો યોગ છે. ઈ પરમ એકાંતિક ને અનાદિ બંને પુરુષોત્તમ રૂપ છે. જેવા સ્વામિનારાયણ ભગવાન એવા ને એવા જ આકારવાળા પરમ એકાંતિક મુક્ત. અક્ષરધામની સભાનું જે ચિત્ર આપણે મણિનગર ધામમાં દર્શન કરીએ છીએ, ઘનશ્યામ મહારાજ દિવ્ય સિંહાસન શણગાદી પર બિરાજમાન અને ફરતા બધા જ ઘનશ્યામ મહારાજના પોજ, એ જ આકાર પરમ એકાંતિકની આ સભા. એટલે પરમ એકાંતિક પણ પુરુષોત્તમ રૂપ છે, અનાદિ મુક્ત પણ પુરુષોત્તમ રૂપ છે. તો બંનેમાં ભેદ કેટલો? પરમ એકાંતિક મુક્ત સન્મુખ રહીને ભગવાનની મૂર્તિના દર્શન સુખને માણે છે. એ પણ એટલા દર્શનમાં તલ્લીન છે જે મુક્તની ભગવાનના ભાલ પ્રદેશને વિશે, ચંદ્રકને વિશે દ્રષ્ટિ લાગી છે અને એનું સુખ માણે છે. તો ચંદ્રકમાંથી ભ્રકુટી નાસિકાએ આવતા આવતા કોટાન કોટી કલ્પ પસાર થઈ જાય તો પણ ચાંદલાના દર્શન મૂકીને નાસિકાએ અવાતું નથી. આટલા સુખમાં લેલીન પરમ એકાંતિક મુક્ત છે. એ પણ આટલું સુખ ભોગવે છે, પણ એક કરતા પણ વિશેષ અનાદિ મુક્તો, એ પણ પુરુષોત્તમ રૂપ અને પુરુષોત્તમ નારાયણ સ્વયં ભગવાનની મૂર્તિમાં નખશિખા પર્યંત અંગો અંગ કહેતા કે મુખારવિંદે મુખારવિંદ, હૃદય કમળે હૃદય કમળ, હસ્તકમળ હસ્તકમળ, નાભિ કમળમાં નાભિ કમળ અને ચરણ કમળે ચરણ, અંગો અંગ અને રોમે રોમમાં રસબસ ભાવે સુખ ભોગવનારા અનાદિ મુક્ત છે. પરમ એકાંતિક મુક્ત કરતા અનાદિ મુક્તની સ્થિતિ અને સુખ લેવાની ગતિ અતિ અધિક છે. આ સમજણને દઢ કરાવનારા અને ચરિતાર્થ કરાવનારા અબજી બાપા. અબજી બાપા કોણ હતા? કોણ અબજી બાપા? જ્યારે આ પ્રગટ ભગવાનનો યોગ મળે, કહેતા શ્રવણ ભગવાનની શરણાગતિ સ્વીકારવા મળે, વાય ભગવાનના ધામમાંથી આવેલા તેમના વતી કાર્ય કરતા મુક્ત પુરુષનો આશ્રય મળે, ત્યારે એ ભગવાનના યોગે, વાય ભગવાનના મુક્ત પુરુષના યોગે મુમુક્ષુ માયાના બંધનથી મુક્ત બને. બાકી બંધુઓ ભગવાનને ભગવાનના મુક્ત પુરુષના આશ્રય વગર ક્યારે કોઈ પણ જીવાત્મા ચાહે એટલા વર્ષો, જિંદગી, કલ્પો સુધી સાધના કરે તો પણ માયામાંથી મુક્ત થઈ શકતો નથી. ભગવાન વચનામૃતમાં કહે છે, સામ્ય અવસ્થાને પણ ભેદી શકાતી નથી. એ તો એ સામ્ય અવસ્થાથી પર જે ભગવાનને મળેલા મુક્તનો યોગ થાય તો એ જીવ એને ભેદી શકે છે, એમાંથી બહાર કાઢી લે છે. આ જ્ઞાન સમજાવનારા અબજી બાપા, આ જ્ઞાન સમજાવનારા અને આને સિદ્ધ કરાવનારા અબજી બાપા. પછી બંધુઓ આ શરણ ભગવાનની શરણાગતિ સ્વીકારી એમના મુક્ત પુરુષના ચરણ પકડ્યા અને એમને આપણા પર કૃપા દ્રષ્ટિ નાખી. પછી એ જીવ ઉપર નહીં કાળનો હુકમ, નહીં કર્મનો હુકમ,
નહીં માયા એને પંજાળી શકે, રંજાડી શકે, નહીં ઐશ્વર્યાથી પણ એને કાંઈ કરી શકે. બંધુ, આવું જ્ઞાન આપનારા અબજી બાપા, નકે આખું વિશ્વ બધા જીવો ભાગ્યમાં લખ્યું હોય તો ભોગવવું પડે ને. હે, છઠ્ઠીના દિવસે લખેલા વિધાતાના લેખ એને કોઈ ખોટા ન કરી શકે. પ્રારબ્ધમાં હોય એ ભોગવવું જ પડે. બધા માને, શું માને? શાસ્ત્રો પણ આમ જ કહે છે. બધા સ્વામિનારાયણ ભગવાનનું શાસ્ત્ર, એમની વાણી, એમના મુક્તાત્માઓની વાણી, અબજી બાપાશ્રીની વાણી, એ એમ કહે છે કે આ ભગવાનના પગ પકડો ને, કાળ તમારા ઉપર કઈ નહીં કરી શકે. કર્મનો હુકમ નહીં, નહીં પ્રારબ્ધ, હો, કોઈનો હુકમ નહીં. આ બધાને ઠેક મારીને ભગવાનનો ભક્ત અક્ષરધામમાં ચાલ્યો જાય. આવું બંધુઓ કાળ કર્મ બધાથી મુક્તિ અપાવનારા અબજી બાપા. આપણને મળે સ્વામિનારાયણ ભગવાન, એનો દૃઢ આશ્રય થાય મુમુક્ષુને કે આ ભગવાનની મરજી વગર આ બ્રહ્માંડમાં અને અનંત કોટી બ્રહ્માંડમાં, ફક્ત આ બ્રહ્માંડમાં નહીં, આ બ્રહ્માંડમાં અને અનંત કોટી બ્રહ્માંડમાં આપણને મળ્યા છે સ્વામિનારાયણ ભગવાન, એમની મરજી વગર એક સૂકું પાંદડું પણ ફરી શકતું નથી. આવું ભગવાનનું, સ્વામિનારાયણ ભગવાનનું કરતાપણું સમજાવનારા અબજી બાપા. બાપાશ્રી કોણ હતા? દેહ મૂકશું પછી ભગવાન તેડવા આવશે. પરોક્ષમાં તો બંધુ એમ કહે છે કે જેવા કર્મ કર્યા હશે એવા ફળને પામીશું. જો આ વખતે આપણે ચકલાને ચણ નાખીશું તો આવતા જન્મમાં ચકલું થવાનું હશે તો આપણને ચણ મળશે. કૂતરાને, ગાયોને કાંઈ નાખશું તો આપણો જન્મ એમાં આવશે, ત્યારે આપણને પણ એવું નાખેલું મળશે. આ પરોક્ષની સમજણ. હવે પ્રત્યક્ષની, સ્વામિનારાયણ ભગવાનના આશ્રિતોની સમજણ. સ્વામિનારાયણ ભગવાનને ભજીએ છીએ ને, એટલે આપણે બીજું જન્મ તો લેવાનો નથી હવે. પણ આ દેહ પડશે એટલે ભગવાન તેડવા આવશે. શું? આ દેહ દેખાય છે, આ દેહ પડશે પંચભૂતનો, એટલે ભગવાન રથ વિમાન લઈને તેડવા આવશે. પહેલા વચનામૃતમાં કહ્યું તેમ, અને અક્ષરધામમાં તેડી જશે. આ પ્રત્યક્ષની સમજણ, સ્વામિનારાયણ સંપ્રદાયની સમજણ. બાપાશ્રીની સમજણ કેટલી બંધુ આગળથી પણ, જ્યારથી આપણે સ્વામિનારાયણ ભગવાનના શરણે આવ્યા, જ્યારથી આપણે સ્વામિનારાયણ ગાદીના આચાર્યના શરણે આવ્યા અને એમના માધ્યમથી વર્તમાન લીધા, દીક્ષા લીધી, કંઠી તિલક ચાંદલો લીધો, સત્સંગી બન્યા, ભાગવતી મહાદીક્ષા લયા, સંત બન્યા. હવે બંધુઓ ત્યારથી આપણો, જ્યાંથી વર્તમાન થયો ને ત્યારથી દેહ પાડી દીધો છે. 3 દેહ, 3 અવસ્થા, બધું 57નું માયનું ટોળું ટાળી નાખ્યું. આપણા જીવાત્માને અણુ જેવો હતો એને કૃપા કરી સ્વામિનારાયણ ભગવાને મહાતેજ જેવો, અક્ષરધામ જેવો કર્યો ને એથી આગળ જેવા પોતે છે એવા ને એવા દિવ્ય સાકાર, દ્વિભુજ, દિવ્ય સદા સાકાર આપણને કર્યા અને પોતાની મૂર્તિમાં રાખી લીધા. હું મૂર્તિમાં જ છું. હા, દેહ પડશે પછી ધામમાં તેડવા આવશે એ સમજણ નહીં. જ્યારથી વર્તમાન લીધા ત્યારથી ભગવાને આપણને પોતારૂપ કરી પોતાની મૂર્તિમાં રાખ્યો. હું મૂર્તિમાં જ છું. આ સમજણ આપનારા અબજી બાપા
કો બંધુઓ, બાપાશ્રીનું જ્ઞાન કેટલું આગળ છે. આપણે વિચાર કરીને ખબર પડે કે અબજી બાપાશ્રી કેવું જ્ઞાન આપ્યું છે, કેવી કૃપા વાપરી છે. બાપાશ્રી આવું જ્ઞાન આપે છે, આવી કૃપા વાપરી છે, આવી સમજણ આપે છે. અને બાપાશ્રી કહે છે કે આવી સમજણ પામીને પછી હળદરના ગાંઠીએ ગાંધી પણ બની જવાનું નહીં હો. હા, મૂર્તિમાં રાખ્યા, હવે આપણે કાંઈ કરવાનું બાકી નથી. ધર્મ નિયમ બધું છાપરે, આપણે તો મૂર્તિમાં છીએ. નહીં, અતિ છકી પણ જવાનું નહીં. જેમ ભગવાને ગરડા પ્રથમ પ્રકરણના 25મા વચનામૃતમાં કહ્યું, છકી જાય એ પણ પસંદ નહીં. અને અરે આ ક્યારે આ માયાના સંકલ્પ ટળતા નથી. આ ક્યારના ભગવાનનું સ્વામિનારાયણ સ્વામીનું ભજન કરીએ કરતાં કરતાં 60-70-80 વર્ષ થઈ ગયા તો આ સંકલ્પ ટળતા નથી, દોષ ટળતા નથી. એમ હિંમત પણ નહીં હારી બેસવાની. શું આટલું ભજન કર્યું નથી થતું? શું પછી હું મરીશ, પછી શું થઈશ? બ્રહ્મ રાક્ષસ થઈશ કે ભૂત થઈશ કે વરતાલનું 12મું વચનામૃત? નહીં નહીં, હું તો મુક્ત દશાને પામી જ રહ્યો છું. કૃતાર્થપણું માનવાનું. સંકલ્પને જોઈને કે દેહના દોષને જોઈને કે અંતઃકરણના દોષને જોઈને હારી પણ નહીં બેસવાનું. અને જ્ઞાનનો ઓથ લઈને નિયમ ધર્મને પણ ક્યારે નહીં મૂકી દેવાના, નેવે નહીં ચાળી દેવાના. આ જ્ઞાનને, આ સમજણને ડરતા કરાવનારા અબજી બાપા. કોઈએ કાંઈક ભૂલ કરી હોય, બાપા કે પ્રાયશ્ચિત કરાવીને પછી લાવો. સભામાં કોઈને લઈ આવ્યા હતા ભુજના સાધુ, બાપાશ્રી ધનજીભાઈ ઉપાધન તગડી મૂક્યો કે પ્રાયશ્ચિત બાકી છે. બાપાશ્રી કે લોકી દ્રષ્ટિએ મારો કુટુંબી હતો તો પણ મેં પક્ષ રાખ્યો નહીં. ધર્મની પાલનને માટે આવા ચુસ્ત અબજી બાપા. અને કોઈનાથી કાંઈ ભૂલ થઈ ગયું હોય અને શરણે આવી કહે કે બાપા મારે આ ભૂલ થઈ ગઈ, તો એની ભૂલને કોઈને બીજા જાણ પણ ન થાય અને એને લાગેલો દોષનું નિવારણ કરાવનારા બાપા. બાપાશ્રીની વાતોમાં પ્રસંગ આવે છે કે કોઈક મોટા મનુષ્યને કાંઈક ભૂલ થઈ ગયેલી અને એના કારણે લોકમાં મોં શું બતાવવું, પોતે આપઘાત કરવાનું નક્કી કરી લીધેલું. એને બાપાશ્રીએ પુરુષોત્તમ માસમાં છાનું પ્રાયશ્ચિત આપીને બચાવી લીધો. પુરુષોત્તમ માસ હોય, બધા નિયમ કરતા હોઈએ, એમાં ભેગા નિયમ, કોઈને ખબર કાંઈ પડે નહીં. આવા દયાળુ બાપા. અને કોઈ ભૂલ કરીને છુપાવે એના પાસે બાપા રુદ્ર સ્વરૂપ. અને એના કારણે આ કચ્છનો સત્સંગ જે વખણાઈ ગયો ને, આખા સામણ સંપ્રદાયમાં કચ્છનો સત્સંગ જે વખણાઈ ગયો ધર્મ નિયમના, એ બાપાશ્રીના રૌદ્ર રૂપને કારણે. સહેજ પણ કોઈ પાપ કર્યું હોય ને છુપાવે ને પાછો ચીનનો સાહુકાર થઈને ફરતો હોય ને, તો બાપાશ્રી એને સ્વીકાર ન કરે. ફરી સભામાં એની વલે લઈ લે. આવા બાપા. અને બાપાશ્રીએ કેવા આશીર્વાદ આપ્યા. ભગવાનનું બળ રાખી તમે ધર્મ નિયમને દેહ કરીને પાડો. જો દેહ કરીને તમે ધર્મ નિયમમાં રહેશો તો અંતરના સંકલ્પના દોષ ટાળવાની બાપાશ્રી કે જવાબદારી અમારી. આવા દયાળુ આશીર્વાદ આપનારા બંધુ અબજી બાપા. એ બાપાશ્રીના ચરિત્રો વંચાય છે અહીંયા કથામાં. એમનું પ્રાગટ્ય, એમની બાળલીલા,
એમનો વિવાહ, એમને પછી બંધુ આગળ જે જ્ઞાનદાનની બધી વાતો આવશે, ઐશ્વર્યની બધી વાતો, આવા અબજી બાપા સ્વયં શરણ ભગવાનનો જે 125 વર્ષનો સંકલ્પ એ પૂર્ણ કરવા પધારેલા સ્વયં શ્રી સ્વામિનારાયણ ભગવાન બંધુ, આવા એ અબજી બાપા. અને એ અબજી બાપાની આ બધા આપણે બેઠા છીએ ને, આપણા ઉપર પરમ કૃપા છે. આ આશીર્વાદ, આ એમનું જ્ઞાન આપણને મળ્યું છે વારસામાં. માટે બંધુ, વર્તમાન સમયે જે મુમુક્ષુને આ અબજી બાપાશ્રીના જ્ઞાનને વિશે આસ્થા બેઠી છે, એના જેવો કોઈ ભાગ્યશાળી નથી. કહેતા વર્તમાન સમયે જે આપણે શ્રી શ્રવણ ગાદીના આશ્રિત છીએ, અબજી બાપાશ્રીના આશ્રિત છીએ, આપણા જેવા કોઈ ભાગ્યશાળી નથી બંધુઓ. આવો મહિમા અબજી બાપાશ્રીનો છે. આપણે બંધુ ભગવાનની કૃપાથી, એ બાપાની કૃપાથી, સાંઈ બાપાની કૃપાથી, વેદરત્ન આચાર્ય સ્વામીજી મહારાજની કૃપાથી આ જ્ઞાનને વિશે, આ સમજણને વિશે આપણને આસ્થા બેઠી છે. માટે આપણે બહુ ભાગ્યશાળી છીએ.